ગાંધીધામના નાગરિકો અને વેપારીઓ માટે સારા સમાચાર છે. પહેલા લીઝ જમીન ફ્રી હોલ્ડ, ત્યારબાદ ટ્રાન્સફર ફીમાં 98% જેટલો ઘટાડો કરી દેવાતા વેપારીઓએ નિર્ણયને આવકાર્યો છે. વેપારી એસોસિએશન અને લડત સમિતિના લાંબા સંઘર્ષ બાદ ટ્રાન્સફર ફીઝનો પ્રશ્ન અંતે ઉકેલાઈ ગયો. કંડલા પોર્ટ હસ્તકની જમીનમાં રહેતા અનેક પરિવારો સહિત વેપારીઓ અત્યાર સુધી જમીન માલિકીનો હક ધરાવતા ન હતા અને 1000 એકરે 61 લાખથી વધુની ટ્રાન્સફર ફી ચૂકવવી પડતી હતી, જે સંદર્ભે શિપિંગ મિનિસ્ટ્રીએ જમીન ફ્રી હોલ્ડ કરી દેતા અને ટ્રાન્સફર ફીઝમાં અધોધા ઘટાડો કરી દેતા વેપારી સહિત નાગરિકોએ માત્ર 11000 રૂપિયા જ ટ્રાન્સફર ફી ચૂકવવી પડશે. હાલ આ નિર્ણયને વેપારીઓએ આવકારી ખુશી વ્યક્ત કરી છે. તો કંડલા પોર્ટના ચેરમેનનું કહેવું છે કે શિપિંગ મિનિસ્ટ્રીના આ નિર્ણયથી 29000 લોકોને સીધો ફાયદો પહોંચશે. आज का दिन गांधीधाम की जनता के लिए बहुत ही शुभ, बहुत ही अच्छा दिन है. आज दीनदयाल पोर्ट ट्रस्ट ट्रांसफ़र फ़ी, गांधीधाम लैंड के ट्रांसफ़र फ़ी को कम करने का सर्कुलर इशू कर रहा है, कर दिया उसने. आज से गांधीधाम के लैंड ट्रांसफ़र के रेट्स जो हैं नए सर्कुलर के अनुसार लिए जाएंगे. नए सर्कुलर में तकरीबन 98% રિડક્શન હે લેન્ડ ટ્રાન્સફર ફીઝ મે જો એક બહોત બડી વાત હે. આજે લડત અને આજે માંગણી હતી એ લગભગ 2 દાયકાથી વધારેની એક સમયનો ટાઈમ લાગ્યો હતો. ગાંધીધામની પ્રજા અને જેને આ એક મુશ્કેલી વેઠવી પડતી હતી એનું જે નિરાકરણ આવ્યું છે, જેનું જેમ અત્યારે ડીપીટી ચેરમેન શ્રી મહેતાજીએ ડિક્લેર કર્યું કે 98%ની ટ્રાન્સફર ફીનો ઘટા થયો છે, જે 60 લાખની જગ્યા લગભગ 10000 રૂપિયામાં થશે. આવી એક જે નિર્ણય લેવાનો છે અને આ કોમ્પ્લેક્સની પ્રજા માટે એ ખરેખર ખૂબ જ હર્ષની લાગણી છે.